આજથી 3 મહિનાની શરૂઆત એટલે આખો મહિનો ફરાળમાં બીજું કંઈ બને કે ના બને, પણ સૂકી ભાજી તો બધાના ઘરમાં બને. તો કિચન સિરીઝમાં આજે આપણે બટેટા બાફવાની ઝંઝટ વગર માત્ર 10 મિનિટમાં 2 પ્રકારની સૂકી ભાજી બનાવીએ. 2 પ્રકારની સૂકી ભાજી બનાવવા માટે અહીં 3 મોટાથી મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તો બટેટાને આ રીતે પાણીથી ધોઈ અને સાફ કરી અને ત્યાર પછી પીલર વડે છાલ ઉખાડી લેવાની છે. અહીં ધીમે ધીમે કરતા જુઓ, આ રીતે 3 બટેટાની છાલ ઉખાડી લીધી છે. હવે એક બાઉલમાં અડધો ભરી પાણી લઈશું અને છાલ ઉખાડેલા બટેટામાંથી એક બટેટાને લઈ આ રીતે ચપ્પુ વડે મીડિયમથી નાની સાઇઝના ટુકડા કરી લઈશું. આજે આપણે સૂકી ભાજી બનાવવા માટે બટેટા બાફશું નહીં. જુઓ, બટેટાના નાનાથી મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે અને પાણીમાં જ રાખ્યા છે જેથી તે કાળા ના પડે. હવે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં લગભગ 3 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા ઉમેરી દેવાના છે. હવે ગેસની ફ્લેમ લો જ રાખતા તેલમાં સિંગદાણા સતત મિક્સ કરતા જઈ અને શેકવાના છે. અહીં આજે આપણે 2 પ્રકારની સૂકી ભાજી બનાવીએ છીએ ને, જેમાં એક સૂકી ભાજીમાં આખા સિંગદાણા ઉમેરશું. લગભગ 2 મિનિટ ધીમા ગેસે તેલમાં મિક્સ કરતા જઈ અને તળતા સિંગદાણા લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે સરસ તળાઈ ગયા છે. તો ચમચા વડે તળેલા સિંગદાણાને તેલમાંથી બહાર કાઢી લઈશું. બધા તળેલા સિંગદાણા બહાર કાઢ્યા પછી બચેલા ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરીએ. તેલમાં બંનેને સરસ મિક્સ કરશું. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન સતરાઈ જાય ને એટલે તેમાં 2 થી 3 લીલા મરચાંના ટુકડા ઉમેરશું અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. આદુ મરચાંને પણ વઘારમાં મિક્સ કરી અને સાતળશું. બસ સહેજ એવા સાતળ્યા પછી પાણીમાં રાખેલા બટેટાના સમારેલા ટુકડા પાણીમાંથી નિતારી અને આદુ મરચાંના વઘારમાં ઉમેરી દેવાના છે. અહીં બધા બટેટાના ટુકડા વઘારમાં ઉમેરાઈ ગયા છે. તો હવે અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી બધું વઘારમાં માત્ર અડધી મિનિટ સાતળી લઈશું, જેથી મીઠું અને બટેટા આદુ મરચાંના વઘારમાં મિક્સ થઈ જાય. ત્યાર પછી તુરંત જ 1/8 કપ પાણી આ સાતળતા બટેટામાં ઉમેરી દેવાનું છે. અહીં 3 બટેટાના ટુકડામાંથી 2 પ્રકારની સૂકી ભાજી બનાવવાના છીએ ને, એટલે 1/8 કપ પાણી ઉમેર્યું છે. જો એક મોટા બટેટાની સૂકી ભાજી બનાવો ને તો માત્ર 1 ટેબલસ્પૂન જ પાણી ઉમેરવાનું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈ અને સીટી લગાવી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર માત્ર એક જ સીટી કરીશું, જેથી સૂકી ભાજી માટે જોઈએ ને તેવા બટેટા ચડી જશે. કુકરમાં સીટી થાય છે ને એ દરમિયાન મેં અહીં શેકેલા સિંગદાણા અડધો કપ ફોતરા કાઢી અને લીધા છે. પહેલાં તળેલા સિંગદાણા એક સૂકી ભાજીમાં ઉમેરશું, જ્યારે બીજા સિંગદાણા છે ને તે ક્રશ કરી અને બીજી પ્રકારની સૂકી ભાજીમાં ઉમેરવાના છે. જેના માટે મિક્સરના જારમાં આ સિંગદાણા ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી સિંગદાણાને પીસી લઈશું. પીસ્યા પછી જુઓ, સિંગદાણા પીસી અને પાવડર ના કરતા આવા અધકચરા જ પીસવાના છે, જેથી સૂકી ભાજીમાં તે બહુ જ સરસ લાગે. હવે સિંગદાણા પીસી અને એટલા સમયમાં કુકરમાં એક સીટી થઈ ગઈ અને કુકર પણ ઠંડુ થઈ ગયું. તો ઢાંકણ ખોલી લઈએ. અહીં માપના પાણી સાથે બટેટા ચપ્પુ વડે ચેક કરતા જુઓ, એકદમ પરફેક્ટ ચડી ગયા છે. અને આ રીતે છૂટા વઘારી અને ચડેલા બટેટાની સૂકી ભાજી છે ને, તે બાફેલા બટેટાની સૂકી ભાજી કરતાં સ્વાદમાં એકદમ વધારે મીઠાશવાળી બને છે. અહીં આજે આપણે 2 સૂકી ભાજી બનાવવાના છીએ, માટે આ ચડેલા બટેટાને અમે 2 ભાગમાં વહેંચી લીધા છે, જેથી 2 અલગ અલગ સ્વાદની સૂકી ભાજી બને. પ્રથમ કુકરમાં રહેલા ચડેલા એક ભાગના બટેટામાં શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરી દેવાનો છે. સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું. તેની સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું અને સમારેલી કોથમીર થોડી વધારે પ્રમાણમાં ઉમેરશું. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી એકદમ સરસ રીતે સાતળશું, જેથી શેકેલા સિંગદાણા મસાલો બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. અહીં મેં તીખાસમાં લાલ મરચું પાવડર ઉમેર્યું છે, પણ જો તમે ફરાળમાં લાલ મરચું પાવડર ના ખાતા હો ને તો તેના બદલે મરી પાવડર ઉમેરવાનો. જુઓ, બાફેલા બટેટા કરતાં પણ વધારે સરસ છૂટી અને સ્વાદિષ્ટ સિંગદાણા સાથેની સૂકી ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચડેલા બટેટાના બીજા ભાગમાંથી બીજા પ્રકારની સૂકી ભાજી બનાવી લઈએ. જેના માટે ચડેલા બટેટાનો પેનનો ગેસ ચાલુ કરી તેમાં સૌથી પહેલાં જે સિંગદાણા તળિયા હતા ને તે જ આખા સિંગદાણા ઉમેરી દઈશું. સાથે 3/4 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. તેની સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી લેવાનો છે. છેલ્લે સમારેલી કોથમીર ઉમેરી બધું હળવે હાથે મિક્સ કરશું, જેથી મસાલા સિંગદાણા બટેટા સાથે મિક્સ થઈ જાય. જો સિંગદાણાના ભૂકાવાળી સૂકી ભાજી પસંદ ના આવતી હોય ને તો આ રીતે આખા સિંગદાણા તળી આ રીતે સૂકી ભાજી એકદમ છૂટી સરસ બનાવી શકાય છે. આખા સિંગદાણા સાથે છૂટા વઘારેલા બટેટાની આ સૂકી ભાજી પણ સ્વાદમાં એકદમ સરસ બને છે.
તો આ રીતે ગેસની લો ફ્લેમ પર તેલ મૂકી શિંગદાણા તળતા જઈ અને સાથે સાથે બટેટા સમારી લઈએ અને પછી માત્ર એક જ સીટીમાં કુકરમાં બટેટા બાફી લઈએ ને તો આ રીતે માત્ર 10 મિનિટમાં ઇન્સ્ટન્ટ 2 પ્રકારની સૂકી ભાજી બનાવી શકાય છે. હવે બંને તૈયાર થયેલી અલગ અલગ સ્વાદની સૂકી ભાજી પીરસી પણ લઈએ. પ્રથમ ડીશમાં તળેલા આખા શિંગદાણા સાથે મરીવાળી ખટાશ ગળાશ સાથેની સ્વાદિષ્ટ સૂકી ભાજી પીરસી લઈએ. આ સૂકી ભાજી પીરસાઈ જાય ને એટલે બીજી પ્લેટમાં શેકેલા શિંગદાણાના અધકચરા ભૂકા સાથે તીખાસમાં લાલ મરચું પાવડર અને ખટાશ ગળા સાથે અલગ જ સ્વાદની બીજા પ્રકારની સૂકી ભાજી પણ પીરસી લઈએ. આ બંને સૂકી ભાજી એકબીજાથી અલગ સ્વાદની અને એકબીજાથી ચડિયાતી બને છે. તમે બંનેમાંથી જે સ્વાદની સૂકી ભાજી પસંદ હોય ને અથવા તો બંને પ્રકારની સૂકી ભાજી આ રીતે માત્ર 10 મિનિટમાં ફટાફટ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને શ્રાવણ મહિના માટે ફરાળી સૂકી ભાજીની 2 પ્રકારની રીત કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસિપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને હા, અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આખા શ્રાવણ મહિના દરમિયાન અલગ અલગ મુકાતી ફરાળી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.